देश में लेवायेली नीटनी परीक्षा में वडोदरानी विद्यार्थीनी झड़की उठी छे। नीटनी परीक्षा में वडोदरानी विद्यार्थीनीए समग्र देश में डंको वगाड़ी दीधो छे अने नवमा क्रमांके आवी छे वडोदरानी झील व्यास। टीवी9 साथे झील व्यासे खास बातचीत पण करी हती। देश में नवमा क्रमे अने गुजरात में फर्स्ट आवेल वडोदरानी झील व्यास आपनी साथे छे। झील पहला तो आ सफलता मळी छे तेना माटे शुं कहेशो? मेहनत है मारी, मारा माँ बापनी, मारा टीचर्सनी, बधानी मेहनत है। अने इलेवंथ जयरे स्टार्ट कर तरह लॉकडाउन थी गयु तू तो बधु ऑनलाइन में जत तो वधारे मेहनत करवी पड़े जेटली करवी होना केम के बधु ऑनलाइन हतु तो अघरू पण पड़त तू पण बधाए बहुत सपोर्ट कर्यो छे अने हमेशा मेहनत माटे एनकरेज करी छे। हमेशा पीठ पाछड़ रह्या छे अने ध्यान राख्यु छे तो बस। केटला कलाकनुं वाचन तैयारी रहती थी अने बीजी प्रवृत्तिओ शुं साथे रहती थी? કલાકો એટલા બધા નક્કી નતા હોતા કેમ કે સ્કૂલ કોચિંગ અને એ બધા પછી જે ટાઈમ મળે એમાં બંનેનું કવર કરવાનું તો એ બધામાં પણ ઘણો ટાઈમ જતો તો ધીરે ધીરે ટેવાયા એ બધાથી અને બાકી વીકેન્ડ્સ પર ને બધા પર પણ થોડુંક વધારે ટાઈમ મળતો તો ત્યારે કવર કરી લેતા હતા। બીજી પ્રવૃત્તિઓમાં મને ગાયન સાંભળવાનું બહુ ગમે છે તો હું રોજ ને રોજ થોડા સોંગ્સ સાંભળતી હતી માઇન્ડ ફ્રેશ કરવા માટે। કેટલું ટફ હતી જે તૈયારીઓ હતી તે? ટફ તો છે કેમ કે જ્યારે તમે ઇલેવન્થ અને ટ્વેલ્થમાં હોવ તો બીજા પણ બહુ જ ડિસ્ટ્રેક્શન્સ હોય, સોશિયલ મીડિયા છે અને બીજું પણ ઘણું બધું છે, પણ બધાને ઓવરકમ કરીને તમે તમારા ભણવા પર પૂરેપૂરો ધ્યાન આપી શકો એ પણ મમ્મી પપ્પાને ટીચર્સ બધાના સપોર્ટના લીધે જ થઈ શકે છે। હવે આગળ શું પ્લાનિંગ છે અને કેમ? હવે મારે આગળ MBBS કરવું છે અને પછી મારો વધારે ઇન્ટરેસ્ટ રિસર્ચમાં છે તો એટલે એમાં મારે આગળ વધવું છે। સફળતાનું શ્રેય કોને આપી રહ્યા છો? મારા મા બાપને અને મારા ટીચર્સને જાય છે કેમ કે એ લોકોના લીધે જ હું અહીંયા સુધી પહોંચી શકી છું। ઝીલની સફળતાના સહભાગી તેના મમ્મી પણ છે વૈશાલીબેન। વૈશાલીબેન શું કહે છે ઝીલે જે સક્સેસ મેળવી છે તેના માટે? એટલે એનું પોતાનું હાર્ડવર્ક બહુ છે, બહુ ડિટરમિન્ડ છે અને ક્લાસીસમાંથી પણ એપ્રોચ બહુ જ સારો રહ્યો છે, એમનું ગાઈડન્સ બહુ જ સારું છે અને એ લોકોએ એટલી બધી એક્ઝામ માટે પ્રિપેર કરીને છેલ્લે કે આખો જે ફોબિયા છે એક્ઝામનો એ જતો રહે। અને એનું કેવું છે કે એકદમ ગમે તેટલી એડવર્સ સિચ્યુએશન હોય એ પોતે એકદમ ફર્મ રહે છે અને ક્યાંય બી હોય, હોસ્પિટલમાં પોતે કોવિડમાં એડમિટ હતી તો પણ ત્યાંથી પણ એને એક્ઝામ આપી અને તો પણ એ ફર્સ્ટ આવી હતી સ્કૂલમાં। એટલે પોતે અને ગોડ ગ્રેસ છે, ગોડ ગિફ્ટ છે થોડી એન્ડ એવરીથિંગ। તો MBBS કરવું છે પણ આપણે શું કરાવવું છે? નહીં, મારે તો એને જે કરવું હોય એ કરાવવું છે પહેલેથી, એવું એના પર કોઈ એવું નથી કે પપ્પા ડોક્ટર છે એટલે તું ડોક્ટર બની, એવું અમે ક્યારેય ઇન્સિસ્ટ નથી કર્યું। એ ઇટસેલ્ફ એને હરસેલ્ફ બાયોલોજીમાં થોડો ઇન્ટરેસ્ટ પહેલેથી વધારે રહ્યો છે। ઝીલ પોતાની સફળતાનું શ્રેય સાથે સાથે ગુરુઓને પણ આપે છે, તેના સર છે આપની સાથે। કિસ તરહ કી તૈયારીયાં થી ઇસકી ઓર આપને ક્યા ઓબ્ઝર્વ ક્યા, કિતની ઉત્સુક રહેતી થી અભ્યાસ? देखिए ઝીલ ने दोनों मतलब यहाँ पे ये चार साल से आकाश में पढ़ रही है और पूरा उत्सुकता से भरी होती थी हमेशा। चार साल इसने बहुत मेहनत करी है, इसने जो भी हम लोगों ने पढ़ाया है घर जाके उसको हर दिन डेली रिवाइज किया है, हर दिन मेहनत करी है। तो ये जो सफलता का श्रेय है वो मैं बच्ची को ही देना चाहूँगा। ऑल इंडिया रैंक 9th लेके आई है ઝીલ વ્યાસ फ्रॉम वडोदरा ब्रांच। तो जो बच्ची है वो मतलब पहले से भी मोटिवेटेड थी और उसने जो मेहनत करी है डेली, उसे बोलना कभी नहीं पड़ता था कि भाई आपको पढ़ना है। वो हमेशा घर जाके उसका एक फिक्स शेड्यूल रहता था कि भाई मतलब घर जाके भी डेली पढ़ना है, कुछ आवर्स भी फिक्स रहते थे, हर एक सब्जेक्ट वो डेली पढ़ती थी। तो उत्सुकता तो हमेशा रहती थी बच्चे को। ખંત અને મહેનત હોય તો જરૂરથી સફળતા મેળવી શકાય છે અને આ ઝીલ વ્યાસે સિદ્ધ કરી બતાવ્યું છે। ઝીલે પોતે તો તૈયારીઓ કરી જ છે, સાથે સાથે તેને તેના ગુરુઓ અને મા બાપનું જે માર્ગદર્શન મળી રહ્યું છે અને આગળ તે ડોક્ટર બનવા માંગી રહી છે। કેમેરામેન મનીષ ઠાકર સાથે યુનુસ ગાઝી, TV9 વડોદરા। તો દેશમાં નવમા ક્રમાંકે આવી વડોદરાની ઝીલ વ્યાસ નીટની પરીક્ષામાં અથાક મહેનતના પરિણામ સ્વરૂપ તેને નવમો ક્રમાંક હાંસલ કર્યો છે। તો ઝીલ વ્યાસે સમગ્ર વડોદરા શહેરની સાથે સાથે સમગ્ર ગુજરાતનું નામ રોશન કર્યું છે, નવમો ક્રમાંક મેળવ્યો છે ઓલ ઇન્ડિયા લેવલે લેવાતી નીટની પરીક્ષામાં।